આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. વિડીયો અંદર મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. લક્ષ્મણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની કલર કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. લક્ષ્મણભાઈને એક વખત ફોન કરી લેજો. બાકી બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ. કિંમત 2,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગટકા ગામે જોવા મળશે. વિડીયો નીચે લક્ષ્મણભાઈ નામ 9243 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. ધનજીભાઈને મેસી 1035 DI ફર્ગુસન ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2022ના મોડલનું ટ્રેક્ટર, એકદમ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર માત્ર 365 કલાક જ ચાલેલું છે. કંપની કન્ડિશન આખું શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ સાચવેલું અને જવાબદારીવાળું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું શોરૂમ કંપની કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ધનજીભાઈને એક વખત ફોન કરી લેજો. કંપની કલર કંપની ફિટિંગ એન્જિન, બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે, 70% જેવા ટાયર છે. કિંમતની વાત કરું તો ધનજીભાઈએ ટ્રેક્ટરની કિંમત 5,25,000 રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, ચોબારી ગામે જોવા મળશે. વિડીયો નીચે ધનજીભાઈ નામ 99795 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયો અંદર આઈશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સંજયભાઈને વેચવાનું છે. આઈશર 368 રેડ કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. પાર્સિંગ કમ્પ્લીટ થઈ ગયેલું છે, ફૂલ જવાબદારી. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. GJ14, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલર કંપની ફિટિંગ એન્જિન, એકદમ ઓછું ચલાવેલું ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રૂબરૂ કન્ડિશન ચેક કરીને પહેલાં સંજયભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીમાં તમને છત્રી જોવા નહીં મળે, સીટ એકદમ સારી છે. ટાયર ટ્રેક્ટરના તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા તે પણ ટોટલ કમ્પ્લેટ જોવા મળશે. કિંમત ટ્રેક્ટરની 3,40,000 જે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સંજયભાઈનું ટ્રેક્ટર જિલ્લો અમરેલી, બાબરા જોવા મળશે. વિડીયો નીચે સંજયભાઈ નામ 99780 વાળા નંબર ઉપર ફોન કરી આઈશર 368 ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે અફઝલભાઈને. મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર કંપની ફિટિંગ એન્જિન, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અફઝલભાઈનું ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અફઝલભાઈને ફોન કરી લેજો. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ડોક્યુમેન્ટ કાગળિયા તમામ કમ્પ્લેટ છે અને ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત ટ્રેક્ટરની 2,45,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ જોવા મળશે. વિડીયો નીચે અફઝલભાઈ નામ 81 288 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી ફર્ગુસન 1134 DI ટ્રેક્ટર વેચવાનું છે વિવેકભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર 35 હોર્સ પાવરનું જોવા મળશે. માત્ર 3700 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એકદમ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર વિવેકભાઈને તાત્કાલિક વેચવાનું છે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કન્ડિશન ચેક કર્યા બાદ વિવેકભાઈને એક વખત ફોન કરી લેજો. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે. એક સાઈડ કંપનીની બેટરી છે. વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વાઘેલા કંપનીનું ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલું છે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો આગળના ટાયર નવા નાખેલા છે અને પાછળના ટાયર મોટા ટાયર 60% જેવા. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની લેવામાં આવે છે વિવેકભાઈ દ્વારા. કિંમત 4,50,000 અંદાજિત. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. વિવેકભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને વાવડી ગામે જોવા મળશે. વિડીયો નીચે વિવેકભાઈ નામ, તેમના નંબર 9997 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. વિડીયો અંદર મહિન્દ્રા 275 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો. કરણભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે તમે કરણભાઈને ફોન અથવા વોટ્સએપ મેસેજમાં વાત કરી શકો છો. ખોટા મેસેજ કે ફોન ના કરવા. ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના. બાકી તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપી દઈશ. તો તમે ડાયરેક્ટ કરણભાઈને મિત્રો રૂબરૂ ટ્રેક્ટર જોઈ આવજો. ખોટા ફોન ના કરતા. બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર એકદમ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, બોરાણા ગામે જોવા મળશે. વિડીયો નીચે કરણભાઈ નામ 9670 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો. સંજયભાઈને સૌરાજ 735 FE ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2001-2ના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. હાલ ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ સંજયભાઈનું ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. સંજયભાઈને એક વખત ફોન કરી લેજો અથવા વોટ્સએપ મેસેજ દ્વારા પણ તમે વાત કરી શકો છો. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. બેટરી સારી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી એકદમ સારા. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. વીમો પાર્સિંગ કમ્પ્લીટ જોવા મળશે. સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત 1,45,000 રાખેલી છે. અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને જૂના વાઘણિયા ગામે જોવા મળશે. સંજયભાઈના વિડીયો નીચે ટ્રેક્ટરના માલિકનું 9795 વાળા નંબર ઉપર ફોન કરી સૌરાજ ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. આખો સેટ વેચવાનો છે. મેસી 1035 DI ટ્રેક્ટર છે. 4 વ્હીલ ટ્રેલર છે અને દાંતી છે. તમામ ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મેસી 1035 DI ગોળ મોળો ટ્રેક્ટર છે. આખું જનરલ બનાવેલું કમ્પ્લીટ ટ્રેક્ટર. ક્યાંય પણ સડો નથી. એકદમ સારા કલરમાં ટ્રેક્ટર છે. બેટરી સારી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા. મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટરની અંદર એકદમ ચાલુ કન્ડિશનમાં. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે.
તેની સાથે ટ્રેલર આપવાનું છે ભારત ટ્રેલર 4 વ્હીલ ટ્રેલર, એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી ટ્રેલરની અંદર, ટાયર મીડિયમ કન્ડિશનમાં, અને દાંતી પણ આપવાની છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આ દાંતી પણ આપવાની છે. એકદમ સારી દાંતી, સડો જોવા નહીં મળે, ન્યૂ કલરમાં આખી દાંતી. 3 વસ્તુ ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત 5,20,000 ટ્રેક્ટર અને તમામ ઓજારનો. બાકી રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે તમે રવિભાઈને ફોન અથવા વોટ્સએપ મેસેજ કરી શકો છો. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો પાટણ, વેળાવળ અને માથા સૂર્યા ગામે જોવા મળશે તમામ વસ્તુ. વિડીયો નીચે રવિભાઈ નામ 9648 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.